પાલિતાણા તાલુકાના બોરિયા વિગામમાં શીતળા સાતમની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી। શ્રાવણ વદ સાતમનો તહેવાર શીતળા સાતમ તરીકે ઉજવવામાં આવે છે અને વ્રતધારી સાધક બહેનો પૂજા કર્મની પૂજાનું મહત્વ સાચા અર્થમાં સમજીને જે બહેનો પૂજા વિધિ કરે છે તેમના ઉપર આદિશક્તિ શીતળા માતા અતિ પ્રસન્ન થાય છે અને આજીવન શીતળા માતાની અનુભૂતિ થાય છે। શીતળા સાતમના આગલા દિવસે રાંધણ છઠ કહેવાય છે। રાંધણ છઠના દિવસે રાંધી લીધા બાદ બહેનો ગેસ ચૂલા વગેરે સાધનોની પૂજા કરે છે અને બીજા દિવસે પ્રાતઃકાળ ઉઠી ઠંડા પાણીથી સ્નાન કરી શીતળા માતાની પૂજા કરે છે। આ દિવસે ચૂલો સળગાવવામાં આવતો નથી અને આખો દિવસ ઠંડુ ખાવાનું હોય છે અને શીતળા માતાની વાર્તા સાંભળવાની હોય છે અને આ માટે આ પર્વને શીતળા સાતમ કે ટાઢી સાતમ પણ કહેવામાં આવે છે। આ પર્વના દિવસે બહેનો શીતળા માતાને પોતાના બાળકોની રક્ષા કાજે ખોડો પાથરીને પ્રાર્થના કરે છે। ગુરુવારે શીતળા સાતમના દિવસે મહેસાણા તાલુકાના બોરિયાવી ગામની બહેનો વહેલી સવારથી શીતળા માતાની પૂજા કરવા મંદિર પહોંચે છે। મંદિરે ઉપસ્થિત બહેનોએ શીતળા માતાને દૂધ પાણીનો અભિષેક કરી પ્રસાદમાં લાડુ ધરાવી દીવો કરીને પૂજા અર્ચના કરી શીતળા સાતમની ઉજવણી કરી હતી। મનોજ ઠાકોર, મહેસાણા।